દુખાવો ઘણો જૂનો છે. કેટલો જૂનો? 30 વર્ષ જકલો. ક્યાં દુખાવો થતો? આ કમરમાં. પેલા તો આમ હાલી જ ન એકતી, ડગલું ભરું ના તોય આ પગ જ ઊંચો ન થતો. કે દવા લઈ એટલી ઘડી ફેર. પછી પાછું રિપોર્ટ બધાય કરાવ્યા, એમઆરઆઈ કરાવ્યો. કરાવેલો છે. હા. અત્યારે કેમ છે? અત્યારે બહુ સારું. બોલો મંજુબેન, કેમ છે તમને અત્યારે? બહુ સારું સાહેબ. કેમ હતું પેલા? કેમ હાલતા તમે? અરે પેલા તો વાત જ મૂકી દો, એટલી રોતી. આખી કમર દુખતી? નહીં, અડધી. અડધી કમર દુખે આટલા વર્ષોથી? એમાં દુખાવો થતો? શું કરો તો દુખાવો થતો? કામ નું પ્રેશર વધે ને એમ દુખાવો થતો, વજન વાળો કે દેહમાં રહેતા પેલા. ખેતી કામ કરતા ને બહુ દુખતી કરી. હાલી જ ન એક ઉઠામણ કેવી દુખો આવે. કેમ હાલતા તમે પેલા? પેલા તો આમ હાલી જ ન એકતી, ડગલું ભરું ના તોય આ પગ જ ઊંચો ન થતો. હા. ઊભું રહેવાતું? ઊભું ન રહેવાતું, એટલો દુખતો. કેટલું ઊભું રહેવાય? અત્યારે રસોઈ કેમ કરતા પેલા? રસોઈ ને ટેકા લેવા પડતા આમ. એમ કરી કરીને કામ કરતા. અત્યારે? અત્યારે તો ટેકો નહીં લેતી. દવા બવા લીધી નહીં હોય? દવા તો ઘણી લીધી. તો કેમ છું તું? હા. શું કહેતા અમારે કરાવો તો? ઈ આરામ કરવાનું કે એમ ઘસારો બહુ છે, નસ દબાય ને એમ કેતા. આરામ કરો તો સારું રે. હા, તો સારું રે. આરામ તો કેટલો કરવો એમ? હા. અત્યારે કેમ છે? અત્યારે બહુ સારું. હાલવા બલવા જાઓ, રસોઈ બનાવો? બધું રસોઈ બનાવો, કપડા ધો, બધું થાય છે તારે. હાલો તો ભલાઈ છે અત્યારે વ્યવસ્થિત? હવે બહુ હલાય, સીધું હલાય, વાકી વાકી લાગતી નથી. હજુ તો થોડાક વાંકા તો છો. હજુ તો થોડુંક છે વાંકા. અરે હાવ છે સાહેબ, હાવ કરતા હાવ વાંકી. હા, મેં જોયું હતું. રોવા મળતી હું તો એવું થતું. અત્યારે હવે ટેકા લીધા વગર રસોઈ બની જાય? અત્યારે ટેકા લીધા વગર રૂમ માંથી વહી આવું. કોઈ દવા લીધી? દવા નહીં લીધી હો સાહેબ તમારી. મારી તો ક્યાં દવા છે? એમ જ ને. મારું ખાલી એટલું જ કામ, દબાઈ ગયેલું છે એને આપણી પદ્ધતિથી ખોલવું, દબાણ ઓછું કરવું, બસ એક જ નિયમ. એ દબાણ ખુલ્લે તમને દુખાવો ઓછો થાય, તમે ચાલી શકો, તમે ઉભા રહી શકો, કામ કરી શકો. એવું છે. કોણે મોકલ્યા હતા તમને અહીંયા? એમ જ વિડીયો જોઈને આવ્યા સાહેબ. એવું છે.